આજે આપણે બનાવીશું ફાફડા ગાંઠિયા। ફાફડા બનાવવા માટે મેં 2 વાટકા લીધો ચણાનો લોટ। લોટને ચાળી લેશું। તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ। તેમાં અડધી ચમચી પાપડ ખાર નાખી તેને સારી રીતના મિક્સ કરી લઈએ। 2 ચમચી તેલ, 1 ચમચી અજમા, ચપટી જેટલો હળદર પાવડર ઉમેરીએ। જરૂરિયાત પ્રમાણે પાણી નાખીને લોટ બાંધી લઈએ। હવે લોટ બંધાઈ ગયો છે। લોટને આ રીતના લંબગોળ કરી લેવાનો। આ રીતના વજન દઈને આપણે ફાફડા બનાવી લેવાના। આ રીતના ફાફડા બનાવતા જાશું ને તરતા જાશું। તેલ ગરમ થઈ ગયું છે, તેમાં ફાફડાને આપણે તરી લઈએ। આ રીતના બાકીના ફાફડાને પણ તરી લેશું। તો તૈયાર થઈ ગયા છે ફાફડા। તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।